સમય નથી એમ ના કહો, એમ કહો કે મેનેજમેન્ટ નથી. કારણ કે સાહેબ, સમય તો બધા પાસે 24 કલાકનો જ રહેવાનો. જય શ્રી કૃષ્ણ મિત્રો. તો વાત કરી રહ્યા છીએ આપણે ફરી એકવાર હીરા ઉદ્યોગની અંદર ડાયમંડ મેન્યુફેક્ચરિંગ વિશે. તમારામાંથી ઘણા લોકોની ઓળખાણ હશે હીરા ઉદ્યોગની અંદર, અને ઘણા લોકોને તમે ઓળખતા પણ હશો કે હીરા ઉદ્યોગની અંદર અઢળક રૂપિયા કમાય છે. જે લોકો મેન્યુફેક્ચરર પણ હોઈ શકે છે, અથવા તો રીસેલર હોઈ શકે છે, અથવા તો બ્રોકર હોઈ શકે છે. તો ડાયમંડ ઉદ્યોગની અંદર અત્યારે આપણે હાલ વાત કરશું એ ડાયમંડ મેન્યુફેક્ચરિંગ વિશે કરશું કે ડાયમંડ જે લોકો મેન્યુફેક્ચરિંગ કરે છે, પોતાનું પ્રોડક્શન યુનિટ છે, એ કેટલા રૂપિયા કમાય છે. જનરલી તમે ઘણા એવા મેન્યુફેક્ચરરો જોયા હશે કે જેને ભાઈ અબજો રૂપિયા કમાણા છે, અને ઘણા એવા આગળ હીરા ઉદ્યોગની અંદર વધેલા છે. હવે જે લોકો મેન્યુફેક્ચરિંગ ડાયમંડ કરે છે એ એક ડાયમંડ કેટલા રૂપિયામાં વેચે છે, તો એના વિશે આપણે વાત કરીએ. અથવા તો એની અંદર કેટલો નફો કરે છે ને, તો એના વિશે વાત કરશું. કોઈ પણ રફ ડાયમંડ આપણે પરચેસ કરીએ છીએ ને, તો સૌથી પહેલા માર્કેટનો સર્વે આપણને આઈડિયા હોવો જોઈએ કે ભાઈ તમે વ્હાઇટ ડાયમંડ ખરીદો છો તો અંદરથી ટકાવારી કેટલી નીકળશે અને એ માર્કેટની અંદર કેટલામાં સેલિંગ થશે. કલરના ડાયમંડ તમે પરચેસ કરો છો તો કલરના ડાયમંડ છે એ માર્કેટમાં કેટલા ભાવમાં સેલિંગ થાય છે, એનું પોલિશ કરશો તો કેટલા ભાવમાં સેલિંગ થશે. તો આ બધી વસ્તુ સૌથી પહેલા તમને આઈડિયા હોવો જોઈએ, માર્કેટનો સૌથી પહેલા અભ્યાસ હોવો જોઈએ, તો જ તમે કોઈ પણ પ્રોડક્શન કરશો તો એની અંદર સક્સેસ જશો. રફ હીરા તમે ભલે રીઝનેબલ પ્રાઇસની અંદર ખરીદતા હો, પરંતુ જો તમારું મેન્યુફેક્ચરિંગ યુનિટ પ્રોપર નહીં હોય ને, તો એ ડાયમંડ તમને હંમેશા મોંઘા જ પડવાના છે. અને ભલે તમે સારામાં સારું પ્રોડક્શન કરતા હો અને સારામાં સારું પ્રોડક્શન કટ બધી જ વસ્તુ સારામાં સારી કાઢતા હો, પરંતુ જો તમે રફ ડાયમંડ છે એ ખૂબ જ ઊંચા ભાવે પરચેસ કરશો ને, તો તમને પોલિશ ડાયમંડ નહીં પોસાય. એટલે બધાની અંદર છે ને વાઇસ વર્સા છે, બધાની અંદર પોતાના પ્રોઝ અને કોન્સ, ફાયદા અને ગેરફાયદાઓ છે જ, પરંતુ એને ઓળખવા પણ એટલા જ જરૂરી છે. અત્યારે હાલમાં હું તમને વાત કરું કે કોઈ પણ મેન્યુફેક્ચરર છે ને, એ હીરે મિનિમમ અત્યારે કરંટ માર્કેટની અંદર 15 થી 20 રૂપિયા વધારે છે, એટલે કે મજૂરી કરે છે અંદરથી. ફોર એક્ઝામ્પલ, કોઈ પણ ડાયમંડ મેન્યુફેક્ચરર છે એ માનો કે મહિનાની અંદર 10,000 જ હીરા ઉતારે છે. હવે 10,000 હીરા ઉતારે છે ને, તો એની અંદર 10,000 મલ્ટીપ્લાય બાય 20, એટલે કે 10,000 ગુણ્યા 20 ઇઝ ઇક્વલ ટુ 2 લાખ રૂપિયા છે ને, એ વ્યક્તિ હંમેશા એની પાસે પ્રોફિટ રહેવાનો જ છે. આ કોઈ પણ ડાયમંડ મેન્યુફેક્ચરર છે ને એ વધારતો જ હોય છે. અને અત્યારે તો ભાઈ ખૂબ જ સારામાં સારું માર્કેટ છે, એટલે લોકો અત્યારે ઘણા એવા રૂપિયા ભાઈ પાળા પાડે છે, તમે એવું ગણાવી શકો. કારણ કે તમે ડાયમંડ અત્યારે જેટલા પણ મેન્યુફેક્ચરિંગ કરો ને, તો એની અંદર તમે ભાઈ માર્કેટનો સર્વે ખબર છે, જૂના અને જાણીતા છો, માર્કેટની અંદર સારામાં સારું કટ લેતા આવડે છે, કારખાનું છે એ પ્રોપર ચાલે છે, તો મિનિમમ 20 રૂપિયા અત્યારે તમે એક ડાયમંડ મેન્યુફેક્ચરિંગ કરો છો ને, તો એની અંદર વધારી શકો છો. તો એટલા માટે આપણે ગણાવી શકીએ કે ખાલી તમે 10,000 હીરા કોઈ એક સિંગલ વ્યક્તિ અત્યારે બનાવતો હોય, મેન્યુફેક્ચરિંગ કરતો હોય અને એ માર્કેટની અંદર સેલિંગ કરતો હોય ને, તો અત્યારે એને મહિનાની અંદર 2 લાખ રૂપિયા તો ખાલી હીરા દીઠ વધે છે. એટલે કે ભાઈ ભલે જેટલા પણ ડાયમંડ અત્યારે મેન્યુફેક્ચરિંગ કરતો, અત્યારે ભલે એ મહિનાની અંદર 10,000 હીરા ઉતારે છે, અને પરંતુ ભાઈ એક હીરે એને 20 રૂપિયા તો વધે છે ને, તો 2 લાખ રૂપિયા તો એ ભાઈ આમ નામ કમાય છે. અને લોકો જનરલી તો ભાઈ કોઈ પણ ડબલનો ડાયમંડ બનાવે છે એ 10 રૂપિયા તો મિનિમમ મજૂરી રાખતો જ હોય છે. ગમે એવું માર્કેટ હોય છે એની અંદર 10 રૂપિયા નફો થાય ત્યાર પછી જ વેચતો હોય છે. તો આવી રીતે કોઈ પણ ડાયમંડ મેન્યુફેક્ચરર છે ને, એની જીત થતી હોય છે. અને તમે જનરલી જોતા હશો કે ડાયમંડની અંદર જે રફ ડાયમંડનું ટ્રેડિંગ કરતા હોય છે, તો એની અંદર શું છે કે એની પાસે 2 થી 5 પેકેટ સારા આવતા હોય છે, તો સામે 2 થી 3 પેકેટ એવા પણ આવતા હોય છે કે જે એની અંદર એને નુકસાની થતી હોય છે. જ્યારે મેન્યુફેક્ચરિંગ યુનિટ એક એવું છે કે જેની અંદર તમારે જેટલા પર્પઝ હેતુ માટે તમારે ડાયમંડ જોતા છે એ તમને મળી રહે છે, એનું વ્યવસ્થિત તમે મેન્યુફેક્ચરિંગ કરો છો, અને માર્કેટની અંદર પોલિશ ડાયમંડની સારામાં સારી ડિમાન્ડ હશે તો એ સેલિંગ થઈ જ જવાના છે. તો એટલા માટે અત્યારે કોઈ પણ મેન્યુફેક્ચરર છે જે મેન્યુફેક્ચરિંગ ડાયમંડનું કરે છે એ ખૂબ જ સારામાં સારું રળે છે. તો આવી વસ્તુ છે ને જનરલી કોઈ લોકો તમને નહીં કહેતા હોય. ડાયમંડ ઉદ્યોગનો એક નિયમ છે કે કોઈ પણ વ્યક્તિને તમે પૂછો ને કેવું ચાલે છે, ભાઈ મંદી છે, કાંઈ નથી ચાલતું. ભાઈ કાંઈ નથી ચાલતું તો 50 વર્ષથી હું ત્યાં કરે છે કે ડાયમંડ ઉદ્યોગની અંદર જ તને મજા આવે ટાઈમપાસ કરવાનું, ગાડી ઉપર બેસવાનું, ડબલની ઘોડી ચડાવીને બેસવાનું, અથવા તો ભાઈ ગામની વાતો કરીને ભાઈ વાતો ઝપાટા કરીને ઘરે ચાલ્યું જવાનું, એમાં જ તને ઇન્ટરેસ્ટ છે, કમાવામાં નથી. પરંતુ એ લોકો કમાઈ લેતા હોય. આ બધા જ લોકો હીરા ઉદ્યોગની અંદર કહેવાય છે ને ભાઈ કે ભાઈ કીડીને કણ, હાથીને મણ ને ભૂતને પીપળો મળી જ રહે છે. તો એવી રીતે આ લોકોનું છે ને બધું સેટ થઈ ગયેલું હોય છે. પરંતુ તમે મેન્યુફેક્ચરિંગ એકવાર કરશો તો તમને આઈડિયા આવશે. ભલે શરૂઆતની અંદર તમારે નુકસાની જાય અથવા તો
થોડુંક ધીમેથી કામ કરો અથવા તો એકદમ બેઝિક લેવલથી કામ કરો, ત્યાર પછી ધીમે ધીમે તમારી પ્રગતિ છે એ આગળ ધપાવો, તમારું જે પ્રોડક્શન યુનિટ છે એ ધીમે ધીમે વધારો અને તમારી લાઈન ક્લિયર કરશો ને તો બધી જ વસ્તુ આપોઆપ ક્લિયર થઈ જશે.